સુંદરતા અને સુગંધના લીધે ગુલાબનું ફૂલ છે ને એ સૌથી શ્રેષ્ઠ ફૂલ કહેવામાં આવે છે. તેની સાથે તેના ગુણો પણ એટલા ઉપયોગી છે અને ઉત્તમ છે. ખોરાકમાં તેનો ઉપયોગ લેવો હોય ને તો ઉત્તમ છે ગુલકંદ બનાવી અને ખાવું, અને ઉનાળા માટે તો ઉપયોગી છે જ. એટલા માટે જ મેં જે દિવસે એ ગુલકંદ બનાવવાની રેસીપી વિચારી અને બનાવવાની શરૂઆત કરીને, કારણ કે ગુલકંદ બનાવવાની પ્રોસીજર 2 થી 3 દિવસ ચાલે છે, તે દિવસે જ તમે નહીં માનો પણ અમારા રેગ્યુલર વ્યુઅર પ્રતિભાબેન છે ને તેની એવી કોમેન્ટ આવી કે શીતલબેન, મારા ઘરે ગુલાબ લગભગ રોજના 100 થાય છે, તો ગુલાબની કોઈ રેસીપી બતાવો. તો પ્રતિભાબેન, આજે તમારા માટે ગુલાબમાંથી ગુલકંદ બનાવવાની રીત લઈ આવી છું, અને એમાં પણ એક ખાસ ઇન્ગ્રેડિયન્ટ આપણે એવું ઉમેરશું કે જેથી આ ગુલકંદની ગુણવત્તા એકદમ સરસ વધી જાય. એસિડિટી, તજા ગરમી અને ઉનાળા માટે ખૂબ જ ચોખ્ખું અને ઘરે જ સહેલાઈથી બનાવાય તેવી રીત છે. ગુલકંદ દેશી ગુલાબી કે લાલ ગુલાબમાંથી જ બને છે, તો તેના માટે મેં અહીં વજનમાં 250 ગ્રામ દેશી ગુલાબ લીધા છે. આવા નાના અને લાલ કલરના અથવા ગુલાબી કલરના મળે ને, જેને દેશી ગુલાબ કહેવાય. અને આ દેશી ગુલાબમાંથી બનતું જ ગુલકંદ સાચું ગુલકંદ બને અને તેના ફાયદા મળે. આ રીતે ગુલાબની પાંદડી તેના વચ્ચેના દાંડીના ભાગથી અલગ કરી લેવાની છે, અને આ અલગ કરેલી ગુલાબની પાંદડીને એક પહોળા મોટા વાસણની અંદર ઉમેરતા જવાની. બધા ફૂલોમાં ગુલાબ છે તે તેની સુંદરતા અને સુગંધના કારણે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, અને તેના ઔષધીય ગુણો પણ એટલા જ ઉત્તમ છે. વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ તત્વ ધરાવતું ગુલાબ છે ને તે સ્કિન અને વાળ માટે તો સારું છે જ, પણ તેની સાથે ગુલકંદના રૂપમાં ખાવાથી તે શરીરમાં રહેલી તજા ગરમી, એસિડિટીને હંમેશા માટે દૂર કરે છે. સાથે જ વજન ઉતારવા માટે, હૃદય રોગ માટે અને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ખૂબ જ ઉત્તમ કહેવાય છે. માટે ઉનાળામાં સાકરમાં બનાવેલું ગુલકંદ ખાઈએ ને તો તેના ઉચ્ચતમ ફાયદા આપણને મળે. અહીં ધીમે ધીમે કરી આ રીતે બધી ગુલાબની પાંદડીઓ અલગ કરતા લગભગ પોણો બાઉલ અને વજનમાં તે 150 ગ્રામ વજન થયો છે. તો ગુલકંદ બનાવતા પહેલા સૌથી પહેલા આ પાંદડીને ચોખ્ખી કરી લેવાની. તેના માટે ચોખ્ખું પાણી તેમાં ઉમેરી દઈશું, જેથી ગુલાબમાં ધૂળ કે કચરો, જીવાત હોય ને તો તે દૂર થઈ જાય અને પાંદડીને આપણે ડાયરેક્ટ ગુલકંદ માટે ઉપયોગમાં લઈ શકીએ. સાફ કર્યા પછી આ પાંદડીને પાણીમાંથી એકદમ નિતારતી જવાની, અને એ પછી તેને કિચન નેપકિન પર ફેલાવી અને પાથરી દેવાની છે, જેથી આ પાંદડીઓ એકદમ સરસ કોરી થઈ જાય. અહીં બધી પાંદડી પાણીમાંથી નિતારી કિચન ટોવેલ પર ફેલાવી દીધા પછી તેમાંથી ફક્ત પાણી દૂર થાય ને એટલી જ કોરી કરી લઈશું. હા, સુકાઈ ન જાય ને તેનું ધ્યાન રાખવાનું. એ સમય દરમિયાન ગુલકંદ બનાવવા માટે 150 ગ્રામ ગુલાબની પાંદડી સામે 400 ગ્રામ સાકર લીધી છે. સાકરમાં ગુલકંદ બનાવીએ ને તો તેના ગુણો સાથે તેની શીતળતા પણ વધી જાય છે. તો અહીં મિક્સરના જારમાં થોડી થોડી સાકર ઉમેરતા જઈ જારનું ઢાંકણ ઢાંકી પીસી એકદમ સરસ ભૂકો પાવડર બનાવી લેવાનો છે. બનેલા સાકરના પાવડરને એક બાઉલમાં કાઢી લેવાનું. આ રીતે બાકીની સાકર પણ મિક્સરમાં ઉમેરી પીસી પાવડર બનાવી બાઉલમાં ઉમેરી દઈશું. આટલું કર્યું ને એ દરમિયાન અડધી કલાકમાં બીજી સાઈડ ગુલાબની પાંદડીઓ જો સાવ કોરી થઈ ગઈ છે, તો ગુલકંદ બનાવવા માટે ગુલાબની પાંદડી સમાઈને એટલી ચોપરના બાઉલમાં ઉમેરી દેવાની છે. કારણ કે ગુલકંદ એકદમ લચકા જેવું રસાબા બનાવવા માટે પાંદડીઓ આખી ના રાખતા થોડી એવી ચોપ કરવી જરૂરી છે. અહીં પાંદડી ઉમેર્યા પછી ચોપરનું ઢાંકણ ઢાંકી પ્રેસ કરતા જઈને પાંદડી ચોપ કરી લેવાની, જેથી એકદમ સરસ નાના મોટા ટુકડા પણ થઈ જાય અને તેમાંથી રસ પણ અલગ ન થાય, જેથી તેમાં દરેક તત્વો જળવાઈ રહે. જો મિક્સરમાં આ પાંદડી કરશું ને તો મિક્સર ગરમ થવાથી પાંદડીઓ ગરમ થઈ તેના ઠંડા સત્વો છે ને તે નષ્ટ થઈ જાય છે. અહીં ચોપ કરી લીધા પછી ચોપરનું ઢાંકણ ખોલી અને જોતા પાંદડી છે ને તે નાની મોટી ચોપ થઈ ગઈ છે અને ગુલકંદ બનાવવા માટે તો પરફેક્ટ છે. હવે જે બાઉલમાં ગુલકંદ બનાવવું હોય ને તે મોટું કાચનું કે સ્ટીલનું વાસણ લેવાનું અને ચોપ કરેલી ગુલાબની પાંદડી તેમાં ઉમેરી દેવાની છે. ફરીથી ચોપરમાં બીજી પાંદડી ઉમેરી ચોપ કરી તેને પણ બાઉલમાં સાથે ઉમેરી દેવાની. હવે દળેલી સાકરનો પાવડર છે ને તે ચોપ ગુલાબની પાંદડીમાં ઉમેરશું, પરંતુ એક સાથે ના ઉમેરતા પહેલા 4 થી 5 ટેબલ સ્પૂન દળેલી સાકરનો પાવડર ઉમેરી હાથ વડે ગુલાબની ચોપ કરેલી પાંદડીમાં મિક્સ કરવાનું, જેથી મિક્સ થઈ એક રસાદાર મિશ્રણ તૈયાર થાય. અહીં પહેલી વાર ઉમેરેલા સાકરનો પાવડર મિક્સ થઈ ગયા પછી આ જ રીતે થોડો થોડો દળેલી સાકર ઉમેરતા જઈ અને વજન પ્રમાણે બધો પાવડર ઉમેરી દળેલી સાકરને ગુલાબની પાંદડીમાં હાથ વડે મિક્સ કરી દેવાની. સાકરનો પાવડર ગુલાબની પાંદડીમાં સરસ મિક્સ થઈ ગયા પછી અહીં જુઓ એકદમ ઘાટું લચકા જેવું મિશ્રણ બની ગુલાબની પાંદડીમાં સાકર ઓગળવાની શરૂઆત થઈ ગઈ છે અને રસો પણ બનવા લાગ્યો છે. અહીં આ સમયે મેં મધ લીધું છે.
2 ટેબલસ્પૂન જેટલું મધ આ સાકરના પાવડર અને ગુલાબની પાંદડી મિશ્રણમાં ઉમેરી દઈશું અને મિક્સ કરશું. મધ ઉમેરવાથી ગુલકંદમાં સાકરની ચાસણી બન્યા પછી લાંબો સમય સુધી તેનો રસો એવો જ રહેશે અને ફરીથી સાકરની કણીઓ ગુલકંદમાં નહીં બને. બસ મધ સરસ મિક્સ થઈ જાય ને પછી લચકા જેવા બનેલા ગુલકંદના આ મિશ્રણને ઢાંકી 1 દિવસ એટલે કે 24 કલાક એમ જ રાખી દેવાનું, જેથી સૌથી પહેલા સાકર વ્યવસ્થિત ઓગળી જાય. આશરે 24 કલાક પછી આ બાઉલનું ઢાંકણ ખોલતા અહીં જોઈ શકાય છે કે બધી સાકર ઓગળી લિક્વિડ થઈ ગયું છે. પરંતુ ગુલકંદ લાંબો સમય સાચવવા માટે મિશ્રણમાં ચાસણી બનવી તો જરૂરી છે. તેના માટે ગુલકંદના આ બાઉલ ઉપર એક પતલું મલમલનું કે કોટનનું કાપડ લઈ ઉપરથી બાંધી દઈશું અને આ કાચની બાઉલની આસપાસ અને ઉપરથી પેક કરી અને વીંટી દેવાનું. ત્યાર પછી તેના ગાંઠ વાળી લેવાની, જેથી ઉપરથી તે કવર થઈ જાય. કારણ કે ગુલકંદની ચાસણી લાવવા માટે બાઉલને તડકે રાખવાનું છે. અહીં મેં ગુલકંદ બનાવવા માટે કાચનું બાઉલ એટલા માટે લીધું છે કે બધી સાઈડથી તડકો લાગી કાચના રિફ્લેક્શનથી વધારે તાપમાન થવાથી જલ્દી ગુલકંદની ચાસણી તડકામાં આવી જાય. કાપડથી ઉપર પેક કરેલા ગુલકંદના આ બાઉલને તડકામાં 2 થી 3 દિવસ માટે એમ જ રાખી દઈશું. એ દરમિયાન 24 કલાકના અંતરે ઉપરથી કાપડ ખોલી અને ચમચા વડે આ ગુલકંદ ચલાવી લેવાનું, જેથી ફટાફટ ગુલકંદ બની અને સરસ ચાસણી તૈયાર થાય. આશરે 48 કલાક તડકામાં રાખ્યા પછી હવે બાઉલ ઉપરનું કાપડ ખોલતા અહીં જુઓ ખાંડ ઓગળી ઘટ થઈ અને ચાસણી હાથ વડે ચેક કરતા એક તારની ચાસણી બની અને તૂટી જાય છે અને લચકા જેવું દેશી ગુલાબની ઓરિજિનલ સુગંધ અને કલર સાથે લાલ ગુલાબી કલરનું સાકરમાં બનેલું ગુલકંદ તૈયાર થયું છે. મધ ઉમેરવાથી જુઓ તે થોડું લચકા જેવું પણ રહ્યું છે. લચકા જેવું આ ગુલકંદ બનાવવા માટે અહીં તમે જોયું ને કે આપણે કોઈ પણ આર્ટિફિશિયલ ફ્લેવર કે કલર નથી વાપર્યો અને સાથે સાકરમાં બનાવ્યું છે. વળી ગેસ પર ગરમ ના કરતા તડકામાં બનાવ્યું, જેથી ગુલાબના કુદરતી સત્વો પણ જળવાઈ રહે. અને તેથી જ એકદમ ઠંડુ આ ગુલકંદ તમે આઈસ્ક્રીમમાં ઉપયોગ કરો, મિલ્કશેકમાં ખાઓ કે ઉનાળામાં ગમે તે રીતે આ ગુલકંદ ઠંડક આપનારું છે. કાચની કન્ટેનર અથવા તો બરણી લઈ આ ગુલકંદને તેમાં ભરી પણ લઈશું અને કાચના આ કન્ટેનરને એરટાઈટ પેક કરી અને રાખી દો ને તો ફ્રીઝ વગર પણ એકદમ સરસ ચાસણી થયેલું ગુલકંદ લાંબો સમય સાચવી શકાય છે. અને મધ ઉમેરેલો હોવાથી તે ફરીથી જામી અને સાકરની કણીઓ પણ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, દેશી ગુલાબમાંથી ગુલકંદ બનાવવાની આ રીતથી આ ઉનાળામાં ગુલકંદ જરૂરથી બનાવી લેજો અને ઘરમાં બધાને આનંદ આપજો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરી લેજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.